सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। डीसा बनास नदी जर्जरित पुल ने समारकाम करवानू नेशनल हाईवे ऑथोरिटी ने 5 महीना बाद आव्यु याद। चौमासा आगमन की तैयारी पहला ब्रिज नु समारकाम करवामां आवता नेशनल हाईवे ऑथोरिटी की कामगिरी पर उठी रहा है सवाल। बनासकांठा जिला अमीरगढ़ में अलग अलग बे घटनाओं में 3 लोगों शंकास्पद मौत। रबारिया गाम में झाड़ पर लटकेली हालत में मड़ी युवती की लाश, तो अमीरगढ़ नजीक रेलवे ट्रेक पर कपायेली हालत में मड़ी आई युवक और युवती की लाश। राजस्थान थी बाइक चोरी ने गुजरात आवी रहेला शख्स ने झड़पी पाड़ती धानेरा पोलीस। अजमेर थी बाइक चोरी ने गुजरात में लाववानो कराई रह्यो हतो प्रयास। रशिया ने युक्रेन वच्चे चाली रहेला युद्ध की बनासकांठा जिला में जोवा मळी सकारात्मक असर। युद्धना पगले मगफळीना भाव ऊंचकाता खेडूतोमां जोवा मळी रही छे खुशी। हवे जोईए समाचार विगतवार। डीसा शहेरमांथी पसार थता नेशनल हाईवे पर बनास नदी पर बांधवामां आवेला ब्रिजनी हालत जर्जरित थता ब्रिज ने 5 मास पहला वाहन व्यवहार माटे बंद कर देवामां आव्यो हतो। आ ब्रिज बंद थता हजारों वाहन चालकों ने मुश्किलों सामनो करवो पड़ी रह्यो छे। त्यारे नेशनल हाईवे ऑथोरिटी आखरे हवे चौमासु नजीक आवी रह्यु छे त्यारे सदबुद्धि आवी छे अने आ जर्जरित पुलना समारकाम की कामगिरी शुरू करावी छे। चौमासु दस्तक दई रह्यु छे तेवा समये हाईवे ऑथोरिटी आ कामगिरी शुरू करावी रही छे तेना उपर पण सवालो उठी रह्या छे। अन्य एक बात पर नजर करिए तो नेशनल हाईवे ऑथोरिटी द्वारा आ कामगिरी अत्यारे शुरू करवामां आवी छे, तो 5 महीना सुधी केम कामगिरी शुरू करवामां न आवी ते पण एक सवाल छे। हाईवे ऑथोरिटी द्वारा छेल्ला 5 मासथी शा माटे वाहन चालकों ने परेशान करवामां आवी रह्या हता नेशनल हाईवे ऑथोरिटी अने मनमानीनो भोग डीसानी जनता बनी छे। कारण के डीसामां छेल्ला 5 मासथी लोकोने बनास नदीना ब्रिज पर ट्राफिक जामनो सामनो करवो पड्यो हतो। नेशनल हाईवे ऑथोरिटी ने जाने लोगों ने पड़ती मुश्किल की कोई दरकार न हो तेना वलण पर जोवा मळी रह्यु छे। भारत सरकार ना मार्ग अने परिवहन मंत्री नितिन गडकरी एवं कही रहा है कि 2022 अंत में 2023 की शुरुआत में भारत की सड़कों अमेरिका की जीवी थी जैसे, परंतु नेशनल हाईवे ऑथोरिटी की बेदरकारी एटली जोवा मळी रही है कि डीसा शहर में पसार थता नेशनल हाईवे पर जे बनास नदी पर ब्रिज बांधवामां आवे छे ते ब्रिज छेल्ला 5 मासथी बंद हालत में हतो, जेना कारणे अहींथी पसार थता वाहन चालकों ने भारे मुश्किलीओनो सामनो करवो पड़तो हतो। 5 मास सुधी आ मार्ग ब्रिज ने बंद राखवामां आव्यो हतो अने हवे आखरे नेशनल हाईवे ऑथोरिटीए आळस कंकरीने कामगीरी शुरू करी छे। अत्यारे तमे जोई शको छो नेशनल हाईवे ऑथोरिटी द्वारा जे ब्रिज क्षतिग्रस्त थयो हतो तेना समारकामनी कामगीरी चाली रही छे। आ कामगीरी 5 मास बाद शुरू करवामां आवी छे, एटले के कही शकाय के 5 मास सुधी लोकोने आ मार्ग परथी पसार थवामां भारे मुश्किलीओनो सामनो करवो पड्यो हतो। हवे वात करीए तो जो 5 मास बाद फरीथी कामगीरी शुरू थई शकती होय तो नेशनल हाईवे ऑथोरिटी द्वारा 5 मास सुधी आ कामगीरी केम बंद राखवामां आवी ते एक मोटो सवाल छे। 5 मास माटे आ कामगीरी बंद रहता हजारों की संख्या में वाहन चालकों ने मुश्किलों सामनो करवो पड़ो हतो। डीसाती बीके न्यूज चैनल माटे हरेश ठाकुर। कांकरेज तालुकाना मुख्य मथक शिहोरी खाते कांग्रेस पक्ष की विस्तृत कारोबारी समिति की मीटिंग योजाई थी। उत्तर गुजरात जिला प्रभारी वीरेन्द्रसिंह राठौर की अध्यक्षता ने योजाई बैठक में कांग्रेस पक्ष कार्यकरों मोटी संख्या में उपस्थित रहा था। आ बैठक में शिहोरी गामना डाबी रणुबा नारणसिंह भारतीय जनता पार्टी साथ छेड़ोफाड़ी कांग्रेस पक्ष में जोड़ाई गया है। बैठक में गुजरात कांग्रेस पक्ष पीढ़ नेताओं और बनासकांठा जिला कांग्रेस समिति प्रमुख और प्रदेश मंत्री अमृतजी ठाकुर उपस्थित रहा था। आ बैठक में कांग्रेसे कबूलात करता
પોતાના કાર્યકરોને આદેશ કર્યો હતો કે જે રીતે ભાજપ પક્ષની કામગીરી કરવામાં આવે છે એવી જ રીતે કોંગ્રેસ પક્ષમાં પણ કામગીરી કરવામાં આવે। જિલ્લા મંડળ અને તાલુકા મંડળોની અમે સરંચના કરશું, તાલુકા સમિતિનું જે નવું માળખું બનાવવાનું છે એની પણ મંજૂરી આપશું અને નવા આંદોલનના કાર્યક્રમો, પદયાત્રાના કાર્યક્રમો, સંગઠનના કાર્યક્રમો અમે ટૂંક સમયમાં જાહેર કરવાના છીએ। એના માટે આજની આ અગત્યની મીટિંગ બોલાવી હતી અને સૌ કોંગ્રેસ પરિવાર ઉપસ્થિત થયો, સાથે સાથે મીડિયાનો પણ હું આજ આભાર માનું છું કે તેઓએ અમારું કવરિંગ કર્યું છે અને આરોગ્ય સાહેબનો ખૂબ પોઝિટિવ સહયોગ રહ્યો છે। इस बैठक का मुख्य उद्देश्य कांकरेज ब्लॉक के तमाम कार्यकर्ताओं की विस्तृत बैठक जो आज संपन्न हुई, उसका मुख्य उद्देश्य संगठन विस्तार आने वाले दिनों में कैसे हो। ब्लॉक स्तरीय मेरे दौरे पूरे उत्तरी गुजरात के चल रहे हैं, उसी संदर्भ में आज कांकरेज ब्लॉक के ऊपर आज उपस्थित हुए हैं। उदयपुर शिविर में ये फैसला लिया गया कि अब कांग्रेस ब्लॉक, जिला और प्रदेश के इकाइयों के बीच में जिला पंचायत स्तर पे और तालुका पंचायत स्तर पे भी संगठन का निर्माण करेंगे। उसी संदर्भ में आज तमाम ब्लॉक कार्यकर्ताओं की बैठक रखी गई है। अगले 12-13 दिनों में तालुका और जिला पंचायत स्तर पर सेक्टर अध्यक्षों की नियुक्ति करने का लक्ष्य जो है वो कार्यकर्ताओं को दिया गया है। उसके बाद बूथ प्रबंधन कैसे हो उसकी भी तैयारी में तमाम कार्यकर्ता निश्चित रूप से लगने का काम करें। बनासकांठा जिला में आवेलो सरहदी विस्तार पानी की समस्या वेटतो विस्तार है। आ विस्तार में वर्षोथी पानी की समस्या जोवा मळी रही है। ઉનાળાની શરૂઆત સાથે જ આ વિસ્તારમાં પાણીની રાડ ઉઠતી હોય છે અને સ્થાનિક વિસ્તારમાં રહેતા લોકોને પાણી માટે દૂર દૂર સુધી ભટકવું પડતું હોય છે। ત્યારે વાવ તાલુકામાં આવેલા ચોથાર નેસડા ગામમાં પણ છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી ન મળતા આ વિસ્તારના લોકોની હાલત કફોડી બની છે। પાણી એ જીવનની વિશેષ જરૂરિયાત છે અને પાણી વગર જીવન પણ શક્ય નથી। ત્યારે આ વિસ્તાર છેલ્લા 15 દિવસથી પીવા માટે પાણી ન મળતું હોય ત્યારે આ વિસ્તારની હાલત કેટલી ખરાબ હશે તેનો અંદાજ લગાવી શકાય છે। આ પરિસ્થિતિ માત્ર ચોથાર નેસડા પૂરતી જ નથી પરંતુ અનેક ગામડામાં આ હાલત જોવા મળી રહી છે। પાણીના અભાવે લોકો અને પશુઓ ત્રસ્તી મરી રહ્યા છે। આ સમસ્યા અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર આ અંગે કોઈ જ સમાધાન લાવવામાં આવતું નથી। આ ચોથાર નેસડા ગામ, વાવ તાલુકાનું ચોથાર નેસડા ગામ છે, છેવાડાનું ગામ છે। અમારે આજે 15-20 દાડા થઈ ગયા પાણી નથી આવતું, હવે પાણી વગર તો અમારે શું કરવું। ગામમાં 3000 વસ્તી છે, હવે એ વસ્તીને એક ટેન્કર આવે, એક ટેન્કર થાય શું? અને ગાયો બેહકે બેઠી છે, પાણી વગર તરસે મરી ગઈ છે, ગાયોને જીવડા પડ્યા છે, ગાયો મરે છે, ઢોરો તરસે મરે છે। અહીં આવીને તમે આ ગામની મુલાકાત લો તો તમને ખબર પડે કે ખરેખર શું પરિસ્થિતિ છે। એટલે મહેરબાની કરી અને સરકારને વિનંતી છે કે સાંભળે અને કર્મચારીઓ આવીને રૂબરૂ તપાસ કરી જાય અને અમારા ગામને પાણી પૂરતું મળે એવી ગમે તે રીતે વ્યવસ્થા કરો, નહીં કે અમારે પછી અહીંથી હિજરત કરી જવાની અમારે જરૂર પડે એમ છે। હવે તમારે શું કરવું એ તમે સરકાર જાણો, પણ આનો ગમે તે રસ્તો કાઢજો અને ગાયો મરે છે અમારાથી જોયું જતું નથી, એટલે મહેરબાની કરી અને કોઈ પણ રીતે આનો ઉકેલ લાવો એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે। કમ સે કમ 15 દિવસથી ચોથા નેસડાની અંદર પાણી નથી આવતું, લગભગ 250-300 ગાયો જેટલી તરસી મરે છે દેખો, ઉપરાંત લગભગ કમસે કમ પાણી અધિકારીઓ આવીને ચેકિંગ કરી જાય છે, વચમાં ફેક્ટરી હોય કે પેટ્રોલ પંપ છે ત્યાં પાણી જતું રહે છે। તો મહેરબાની કરીને સરકારને એટલે નમ્ર વિનંતી કે પાણી છોડવામાં આવે તો ગાયો બચી શકે છે, નકા કમસે કમ 10-12 ગાયો તો મૃત્યુ પામેલ છે। તો અધિકારીઓ આવે એટલી ખાસ નમ્ર વિનંતી કે આવી અને જે બિનકાયદેસર કનેક્શન છે કે ગમે તે જે કાપે તો અમારે પાણી મળે એમ છે, નકા પાણી મળે એમ નથી। તાજેતરમાં આવેલા ધોરણ 10ના પરિણામમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લા ધાનેરા તાલુકાની સંકલ્પ સ્કૂલમાં અભ્યાસ કરતી કાવ્યાએ ત્રીજો નંબર મેળવી બનાસકાંઠા જિલ્લામાં નામના પ્રાપ્ત કરી ધાનેરાનું ગૌરવ વધાર્યું છે। બનાસકાંઠા જિલ્લા માટે શૈક્ષણિક પછાત શબ્દનો ઉપયોગ થતો હતો, જોકે વર્તમાન સમયના તેજસ્વી અને હોશિયાર વિદ્યાર્થીઓએ આ શબ્દને ભૂસી નાખ્યો છે। પોતાની અથાગ મહેનત અને પરિશ્રમથી બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણને ઊંચું લાવ્યું છે। જિલ્લામાં સર્જાયેલી શૈક્ષણિક ક્રાંતિમાં હવે સરહદી ધાનેરા તાલુકાના વિદ્યાર્થીઓ પણ પાછળ રહ્યા નથી। તાજેતરમાં આવેલા ધોરણ 10 અને 12ના પરિણામમાં સૌથી પહેલા નંબરે બાળકીઓ રહી છે। ધાનેરા શહેરમાં આવેલી સંકલ્પ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરી રહેલી કાવ્યા પટેલે સમગ્ર જિલ્લામાં ધોરણ 10ના પરિણામમાં ત્રીજો નંબર મેળવી પરિવાર અને ધાનેરા તાલુકાનું નામ ઉજાગર કર્યું છે। ગુણવત્તાયુક્ત શિક્ષણ અને અનુભવી શિક્ષકોના માર્ગદર્શનથી
છેલ્લા 6 વર્ષથી સંકલ્પ સાયન્સ સ્કૂલ પરિણામમાં નંબર 1 રહે છે। કાવ્યાએ જિલ્લામાં ત્રીજા નંબર સાથે ધાનેરા તાલુકામાં પ્રથમ નંબર મેળવ્યો છે। કાવ્યાના પરિણામની વાત કરવામાં આવે તો કાવ્યા પટેલે ધોરણ 10ના પરિણામમાં 600 ગુણમાંથી 582 ગુણ સાથે 97% મેળવ્યા છે, જેનો પીઆર 99.98 મેળવી સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયમાં 100માંથી 100 ગુણ મેળવી ઉચ્ચ પરિણામ મેળવી શાળાનું નામ ગુંજતું કર્યું છે। મેં 10મા બોર્ડ એક્ઝામમાં 600માંથી 582 માર્ક્સ મેળવ્યા છે, 97% મેળવ્યા છે અને 99.98 પીઆર સાથે ઇવન ગ્રેડ સાથે આખા બનાસકાંઠા જિલ્લામાં 3rd નંબર મેળવ્યો છે। હું ધારેરા સંકલ્પ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને આવા એટલે કે કહી શકાય કે અંતરિયાળ વિસ્તારમાંથી પણ જિલ્લા લેવલે જો શિક્ષકો અને માતા પિતાનો સારો સપોર્ટ મળે તો ટોપર બની શકાય। હું પણ દિવસે જે પણ સ્કૂલમાં ચાલતો હતો એનો ઘરે આવીને દરરોજ અભ્યાસ કરતી હતી। મારા પિતા પણ શિક્ષક છે, તેમણે પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે। મારા ગુરુજનોનો પણ ખૂબ ખૂબ આભાર કે મારા પાછળ સતત મદદ કરવા માટે એને એમણે મને ખૂબ જ સારું શિક્ષણ પૂરું પાડ્યું છે। હું દરેક ગુરુજનોનો અને મારા માતા પિતા પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું। હું 11મા ધોરણમાં સંકલ્પ સ્કૂલમાં અભ્યાસ કરું છું। સાયન્સમાં મારું સપનું MBBS કરવાનું છે, તો એ સપનું હું જરૂર સાકાર કરીશ એવી મને પૂરી આશા છે। શ્રેષ્ઠ પરિણામ લાવનાર કાવ્યાના પિતા પણ શિક્ષક છે। એક તરફ જ્યાં મોંઘા શિક્ષણ સાથે બાળકોના માતા પિતા મોટા શહેરોની શાળામાં બાળકોને મોકલવાનું પસંદ કરતા હોય છે, ત્યાં કાવ્યાના પિતાએ પોતાની દેખરેખ સાથે નાનકડી શાળામાં પોતાની દીકરીને અભ્યાસ કરાવી આ સિદ્ધિ હાંસલ કરી બતાવી છે। મારી દીકરી પટેલ કાવ્યાબેન ગૌતમભાઈ SSC બોર્ડની પરીક્ષામાં 97% મેળવી અને 99.98 પીઆર છે। સમગ્ર ધાનેરા તાલુકા લેવલે પ્રથમ ક્રમ મેળવ્યો છે અને જિલ્લા લેવલે ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે, તે જે ખૂબ જ ગૌરવની બાબત છે। અને એક વસ્તુ ખાસ કે શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અને શિક્ષકશ્રીઓએ કોરોનાના કપરા સમયમાં પણ ખૂબ સારું શિક્ષણ આપ્યું છે, એ બદલ સંકલ્પ શાળાના મેનેજિંગ ડિરેક્ટરશ્રી અને શાળાના શિક્ષકશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું। અને એક ખાસ વાત હું રજૂ કરું છું કે હાઈટેક વિસ્તારો કરતાં પણ આંતરિયાળ વિસ્તારમાંથી પણ બાળક ખૂબ સારી પ્રગતિ કરી શકે છે, જો આવા આદર્શ ગુરુજનો અને શ્રેષ્ઠ શિક્ષકોનો સહકાર મળે અને દરેક વિદ્યાર્થીને જો પોતાના માતા પિતાનો સહકાર હોય તો તે સંકલ્પથી લઈ અને સિદ્ધિના શિખરો ચોક્કસપણે સર કરી શકે છે। અને આ સિદ્ધિનું શિખર પ્રાપ્ત જે મારી દીકરીએ કરી છે એ બદલ હું શાળાના મેનેજિંગ ડિરેક્ટરશ્રી અને આદરણીય ગુરુજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું। જિલ્લામાં ત્રીજા ક્રમે પરિણામ આપનાર ધાનેરાની સંકલ્પ સાયન્સ સ્કૂલનું 95.43% આવ્યું છે। સંકલ્પ સાયન્સ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર દિલીપભાઈ દરજીએ જણાવ્યું હતું કે ધાનેરા તાલુકાના બાળકોમાં શિક્ષણ મેળવવાની રીત અનોખી, ઘરકામની સાથે ખેતી કામ કરી પણ બાળકો શ્રેષ્ઠ પરિણામ લાવી રહ્યા છે। કાવ્યાએ ચાલુ વર્ષ દરમિયાન ધોરણ 10ના પરિણામ સાથે ધાનેરા તાલુકાનું નામ બનાસકાંઠા જિલ્લામાં ગુંજતું કરી ઇતિહાસ રચ્યો છે। આપણે તારીખ 6 જૂન 2022ના રોજ જે ગુજરાત રાજ્યનું SSCનું પરિણામ જાહેર થયું છે, જેમાં અમારી શાળા સંકલ્પ સાયન્સ સ્કૂલમાં કુલ 110 વિદ્યાર્થીઓમાંથી 105 પાસ થઈ અને 95.43% પરિણામ રહ્યું છે। અમારી શાળામાંથી ઇવન ગ્રેડમાં પણ 8 વિદ્યાર્થીઓ છે। ધાનેરા પંથકમાં જે સંકલ્પ સાયન્સ સ્કૂલ કાર્યરત છે એમાં આ વખતે ધાનેરામાં પ્રથમ વખત એક ઇતિહાસ પણ સર્જાયો છે। અમારી શાળાની એક વિદ્યાર્થીની પટેલ કાવ્યાબેન ગૌતમભાઈ, જેમને કુલ 600માંથી 582 માર્ક્સ મેળવી અને 97% અને 99.98 પીઆર સાથે અમારા તાલુકામાં તો પ્રથમ છે જ, તેની સાથે સાથે આપણા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એનો ત્રીજો ક્રમ છે। બનાસકાંઠા જિલ્લા માટે ગૌરવની બાબત એ પણ છે કે આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર વિદ્યામંદિર શાળામાંથી કેશવ દેવલ કરીને જે વિદ્યાર્થીની છે, જેને 592 માર્ક્સ સાથે ગુજરાતમાં પ્રથમ છે, મતલબ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરે ગુજરાત ક્રમે પ્રથમ નંબર મેળવ્યો છે અને ધાનેરામાં રહેલી સંકલ્પ સ્કૂલ બનાસકાંઠામાં ત્રીજો ક્રમ મેળવ્યો છે। એમાં અમારા માટે અને બનાસકાંઠાવાસીઓ માટે એક સારી બાબત છે કે હાલના સમયમાં
વિદ્યાર્થીઓનું શિક્ષણ જગતમાં સૌથી મોખરે અથવા અગ્રેસર થવા જઈ રહ્યું છે. હાલ તાજેતરમાં સામાન્ય પ્રવાહનું પણ પરિણામ હતું, જેમાં પણ બનાસકાંઠા જિલ્લો ચોથા ક્રમે રહ્યો હતો ગુજરાત રાજ્યમાં. તો આવા જે બાળકો છે અથવા આવા જે વાલીઓ છે જે પોતાના બાળક માટે સૌથી સતર્ક છે અથવા સૌથી સારામાં સારો શ્રેષ્ઠ સાથ આપે છે, અને અમારી શાળાના જે શિક્ષક મિત્રો છે જે આવા બાળકોને ટોપ લેવલ સુધી લઈ જવા માટે જે મહત્ત્વનો ફાળો આપે છે, તો એ દરેકે દરેક વિદ્યાર્થીની મહેનતને, અમારા શિક્ષક મિત્રોની મહેનતને અને વાલીના સાથને ખરેખર હું વંદન કરું છું. અને ધાનેરા તાલુકા માટે એ ગૌરવની બાબત છે, અમારી શાળા સંકલ્પ સ્કૂલ માટે ગૌરવની બાબત છે કે અમારી વિદ્યાર્થીની પ્રથમ વખત ધાનેરામાં અભ્યાસ કરતી હોય અને બનાસકાંઠા જિલ્લામાં ત્રીજો ક્રમ મેળવ્યો છે. દરેક દરેકને હું અભિનંદન પાઠવું છું. હવે સમય છે એક વિરામનો, અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં અલગ અલગ બે ઘટનાઓમાં ત્રણ લોકોના શંકાસ્પદ મોત. રબારિયા ગામમાં ઝાડ ઉપર લટકેલી હાલતમાં મળી યુવતીની લાશ, તો અમીરગઢ નજીક રેલવે ટ્રેક ઉપરથી કપાયેલી હાલતમાં મળી આવી યુવક અને યુવતીની લાશ. રાજસ્થાનથી બાઇક ચોરીને ગુજરાત આવી રહેલા શખ્સને ઝડપી પાડતી ધાનેરા પોલીસ. અજમેરથી બાઇક ચોરીને ગુજરાતમાં લાવવાનો કરાઈ રહ્યો હતો પ્રયાસ. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધની બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી સકારાત્મક અસર. યુદ્ધના પગલે મગફળીના ભાવ ઊંચકાતા ખેડૂતોમાં જોવા મળી રહી છે ખુશી. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા, ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો. લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ, ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા, તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, વાડ કરાવો. કોબરા વાડના થાંભલા. એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબ નું ઘર આ જ છે ને? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે. સોરી સોરી સોરી. હા, ઇટ્સ ઓકે. અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે? ઓ, બરો બરો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર? જી હા, કમિશનર સાહેબ નું ઘર ના આગળ રાઈટમાં. ટાટા બ્રુસ્કો પ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક VIP વાળી ફીલિંગ. અનાજ ઢાંકવા, ચારો ઢાંકવા, છાપરી કરવા સિવાય સિલ્પોલિન ક્યાં વપરાય છે? સિલ્પોલિન પાણી ભરવાના હોજમાં પણ વપરાય છે. આ સિવાય વર્મી બેડ અને પોલ્ટ્રી ફાર્મના પડદામાં પણ સિલ્પોલિન વપરાય છે, અને એ ઉપરાંત ફેક્ટરીમાં મશીનરી ઢાંકવા, પેકિંગ અને બાંધકામમાં પણ સિલ્પોલિનનો ઉપયોગ થાય છે. આ સિલ્પોલિન તાડપત્રીમાં સાંધો જેનો છે? અરે રાજુભાઈ, આ સાંધો નથી, આ હીટ શિલ્ડ કરેલું છે. આને ખેંચવાથી સિલ્પોલિન તાડપત્રી ફાટતી નથી. સ્વિસ ટેકનોલોજીથી બનેલી ISI માર્કાવાળી અને 100% વોટરપ્રૂફ તાડપત્રી. શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત BK સાલવી એજ્યુકેશન કેમ્પસ, જેમાં SK કોલેજ ઓફ સાયન્સ, પ્રદીપ કોલેજ ઓફ કોમર્સ અને વસુમતી સેવંતીલાલ કોલેજ ઓફ આર્ટ્સમાં પ્રવેશ મેળવો. અહીં કુદરતી વાતાવરણ ધરાવતું કેમ્પસ, અનુભવી તથા ઉચ્ચ લાયકાત ધરાવતો શૈક્ષણિક સ્ટાફ, CCTV કેમેરા સજ્જ ક્લાસરૂમ, આધુનિક ઉપકરણોથી સજ્જ વિશાળ અને વિકસિત કેમેસ્ટ્રી, બોટની, ફિઝિક્સ અને કોમ્પ્યુટર લેબોરેટરી,
વ્યક્તિગત ઘડતર માટે વિવિધ સ્પર્ધાઓ અને NSS જેવી પ્રવૃત્તિઓ ઉપરાંત વિદ્વાનોના વ્યાખ્યાનો અને સેમિનારો. કોલેજ ફીનું ધોરણ BSc 9500 સાથે કોલેજ બેગ અને લેબ કિટ ફ્રી. BCom 2400 ધોરણ 12 કોમર્સમાં 60% વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની ફી માત્ર 1200. BA 2550 કોલેજમાં 70% હાજર રહેનાર વિદ્યાર્થીઓ માટે આકર્ષક સ્કોલરશિપ. એડમિશન લેતા પહેલા એકવાર અવશ્ય મુલાકાત લો. BK સાલવી એજ્યુકેશન કેમ્પસ, ફાટીપાડ દરવાજા, રાણકી વાવ રોડ, પાટણ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ડીસા તાલુકાના સાવિયાણા ગામ ખાતે આજે આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર મહિલા સગર્ભા તપાસ કેમ્પ યોજાયો હતો, જેમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મહિલાઓને વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી. ડીસા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાવિયાણાના સબ સેન્ટર નવા ખાતે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર જીતેન્દ્ર ગૌસ્વામી અને મેડિકલ ઓફિસર ડૉક્ટર કૌશિક પંચાલ સાહેબ સીધા માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલતી વૈશ્વિક કોરોના મહામારી અંતર્ગત સગર્ભા બહેનો માટે વિનામૂલ્યે આરોગ્ય તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સગર્ભા કેમ્પમાં નવા ગામની કુલ 25 સગર્ભા બહેનોએ તપાસ કેમ્પનો લાભ લીધો હતો. આ તપાસ કેન્દ્રમાં સગર્ભા મહિલાઓને આયર્ન, ફોલિક એસિડ અને કેલ્શિયમની ટેબ્લેટ ઉપરાંત આરોગ્યલક્ષી શિક્ષણ આપવામાં આવ્યું હતું. થરાદ તાલુકાના વારાખોડા ગામે રહેતા સુરેશ તલસારામ પટેલ સામે જાલોર જિલ્લાના પિંડવાડા પોલીસ મથકમાં જાન્યુઆરી 2022માં NDPS એક્ટનો ગુનો દાખલ થયો હતો. આ ગુનો નોંધાયા બાદ પોલીસે તેમની શોધખોળ કરી હતી. તે દરમિયાન આરોપી સુરેશ વારાખોડા ગામમાં તેના ઘરે હોવાની બાતમી રાજસ્થાન પોલીસને મળતા સોમવારે રાજસ્થાન પોલીસ ગામમાં ઘરે આવી હતી. જોકે પોલીસને જોઈ આંગણામાંથી સુરેશ ભાગી છૂટ્યો હતો. સુરેશનો ભાઈ મોતીભાઈ અને વિલાભાઈ તથા પિતા તળસારામ અને 3-4 મહિલાઓએ ધક્કામુક્કી કરી અવરોધ ઊભો કર્યો હતો. આથી રાજસ્થાન પોલીસના હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશે થરાદ પંથકમાં મોતીભાઈ તળસાભાઈ પટેલ, વિલાભાઈ તળસાભાઈ પટેલ, તળસાભાઈ પટેલ અને 3-4 અજાણી મહિલાઓ સામે ગુનો નોંધાવ્યો હતો. વાહન ચોરી માત્ર ગુજરાતમાં જ નહીં પણ પાડોશી રાજસ્થાન રાજ્યમાં પણ થાય છે. ધાનેરા પોલીસે પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી ચોરી કરાયેલ મોટરસાયકલ સાથે રાજસ્થાન રાજ્યના ઈસમને પકડી પાડ્યો છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર DV ડોડિયાએ નેનાવા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ગુજરાત તરફથી આવી રહેલા વાહનોની તપાસ ચાલી રહી હતી. સાથે રાજસ્થાન રાજ્ય તરફથી ગુજરાતમાં આવતા વાહનોની પણ તપાસ હાથ ધરાઈ હતી, જેના પગલે રાજસ્થાન રાજ્યના સાંચોર તરફથી આવી રહેલા મોટરસાયકલ સાથે સાંચોરનો સતીશ માંગીલાલ જાટ આવી રહ્યો હતો ત્યારે તેને થોભાવી તેની પાસે રહેલા મોટરસાયકલના દસ્તાવેજ માંગતા તેની પાસે કોઈ દસ્તાવેજ મળી આવ્યા ન હતા. બાદમાં પોલીસે મોટરસાયકલના રજિસ્ટ્રેશનની તપાસ કરતાં આ મોટરસાયકલ અજમેર ખાતે રહેતા શંકરભાઈ નામના શખ્સનું માલુમ પડ્યું હતું, જેથી ધાનેરા પોલીસે આ ઇસમની કડક પૂછપરછ કરતાં તેણે ધાનેરા પોલીસ સમક્ષ બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરી હતી, જેથી ધાનેરા પોલીસે જેલના હવાલે કર્યો હતો. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધની બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી સકારાત્મક અસર. યુદ્ધના પગલે મગફળીના ભાવ ઊંચકાતા ખેડૂતોમાં જોવા મળી રહી છે ખુશી. તો જોતા રહો BK ન્યૂઝ ચેનલ. નમસ્તે શૈલેષભાઈ. આવો આવો જિગ્નેશભાઈ. અરે પૂજા બેટા, મહેમાનો માટે ચા નાસ્તો લાવો. એ હા દાદાજી. અરે અમે તળેલું તો ખાતા જ નથી. આ સમોસા તો પૂનમ બ્રાન્ડના સરસિયા તેલમાંથી બનાવેલા છે. એટલે જ તો અમારા દાદાજી 70 વર્ષે પણ તંદુરસ્ત છે. વાહ, સમોસા ખરેખર સ્વાદિષ્ટ છે. હા, પૂનમ સરસિયું દાળ શાક અને અથાણામાં તો ખાસ વપરાય છે. વાહ, તો આપણા છોકરાઓની સગાઈ પાકી. કેમ બેટા, ડબલ ફિલ્ટર પૂનમ સરસિયું તેલ. હોલસેલ તથા રિટેલ માટે સંપર્ક કરો રાજ કોર્પોરેશન, શ્રી રામ ચોક, ગાંધી ચોકની બાજુમાં, ડીસા. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. MSc CA એન્ડ IT MCA એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ. વેલકમ ટુ ધ ડિપાર્ટમેન્ટ ઓફ કમ્પ્યુટર સાયન્સ. વેલ ઇક્વિપ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્વોલિફાઈડ ફેકલ્ટીઝ, વેલ રિસોર્સ્ડ લાઇબ્રેરી, અપડેટેડ કમ્પ્યુટર લેબ, ફુલ્લી વાઈ ફાઈ કેમ્પસ,
ફોરેન યુનિવર્સિટી સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક. ટ્રેમેન્ડસ ઓપોર્ચ્યુનિટીઝ અંડર ડિજિટલ ઇન્ડિયા. આઈ સી ઇનોવેશન. આઈ ફીલ એક્સપિરિયન્સ. ડિપાર્ટમેન્ટ ઓફ કમ્પ્યુટર સાયન્સ, હેમચંદ્રાચાર્ય, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ. શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કિન ટાઈટનિંગ, વેમ્પાયર ફેસ લિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક, ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438, 99-250-91-439. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપ ની સામે, હાઈવે, ડીસા. ફોન નંબર 228-772-200. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધની અસર સમગ્ર વિશ્વ ઉપર જોવા મળી રહી છે, ત્યારે યુદ્ધની પરિસ્થિતિના પગલે વિશ્વમાં ખાદ્ય સામગ્રીના ભાવો આસમાને પહોંચી ગયા છે. અને તેમાં ખાદ્યતેલની વાત કરવામાં આવે તો તમામ તેલીબિયાના ભાવો આસમાને છે, જેની અસર મગફળી ઉપર પણ જોવા મળી રહી છે. મગફળીના બજારમાં તેજી હોવાથી ખેડૂતોને મજબૂત ભાવો મળી રહ્યા છે. યુદ્ધની બે અસરો થતી હોય છે, એક સારી અને બીજી ખરાબ. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધની ખરાબ અસરો વિશે આપ સૌ જાણો છો, પરંતુ તેની સારી અસર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહી છે. કારણ કે રશિયા અને યુક્રેન વચ્ચે સર્જાયેલા યુદ્ધને પગલે સમગ્ર વિશ્વમાં ખાદ્ય પદાર્થના ભાવોમાં વધારો નોંધાયો છે. તો બીજી તરફ સૂરજમુખી તેલનું સૌથી વધુ ઉત્પાદન યુક્રેનમાં થતું હતું, જે યુદ્ધની પરિસ્થિતિને કારણે અટકી ગયું છે, અને તેના લીધે ખાદ્ય તેલના ભાવો આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઉંચકાઈ ગયા છે. સૂરજમુખીના તેલનું ઉત્પાદન બંધ થતા હવે લોકો અન્ય તેલનો વિકલ્પ તરીકે પસંદ કરી રહ્યા છે, જેથી વિશ્વમાં તેલીબિયાની માંગમાં પણ ધરખમ વધારો નોંધાયો છે. તેલીબિયાના ભાવમાં નોંધાયેલા આ ધરખમ વધારાને પગલે બનાસકાંઠા જિલ્લામાં મગફળીની ખેતી કરતા ખેડૂતોને મગફળીના ઐતિહાસિક ભાવો મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં મગફળીની વર્ષમાં બે વાર ખેતી થતી હોય છે, જેમાં ઉનાળુ મગફળી અને ચોમાસુ મગફળી. વર્તમાન સમયની વાત કરવામાં આવે તો અત્યારે ઉનાળુ મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યારે ખેડૂતોને મગફળીના સારા ભાવો મળી રહ્યા હોવાના લીધે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અત્યારે મગફળીના ભાવ 250-300 મળી રહ્યા છે. ભાવ સારા છે અને ક્વોલિટી પણ સારી છે. થોડી બટાકામાં નુકસાન આવ્યું હતું, તે હવે મગફળીમાં થોડું સરભર થશે, ખેડૂત માટે સારું છે. હવે
બનાસકાંઠા જિલ્લામાં મગફળીનો વેપાર કરતા વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે આ વર્ષે મગફળીનું ઉત્પાદન ઓછું થયું છે અને સમગ્ર વિશ્વમાં મગફળીની માંગમાં ઐતિહાસિક વધારો નોંધાયો છે, જેને પગલે મગફળીના ભાવ આસમાને પહોંચી ગયા છે. સાથે સાથે બનાસકાંઠા જિલ્લામાં સર્જાયેલી પાણીની અછતના પગલે મગફળીના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે, એટલે માંગ સાથે પુરવઠો ઘટી ગયો હોવાના લીધે અત્યારે મગફળીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. અત્યારે ઉનાળુ સિઝન મગફળી ચાલુ થઈ ગઈ છે. અત્યારે મગફળીમાં સારા એવા ભાવ મળી રહ્યા છે અને ખેડૂતને પણ સારું એવું ઉત્પાદન છે અને જ્યાં પાણીવાળો વિસ્તાર છે ત્યાં મગફળી સારી થઈ છે અને દાણા પણ સારા થયા છે, ઉતારો પણ સારો મળ્યો છે. અને અત્યારે ભાવ ગણીએ તો 1250 થી 1350 સુધીના ભાવ છે. ગઈકાલે 1400 રૂપિયાના પણ ભાવ પડ્યા હતા. એટલે ભાવની દ્રષ્ટિએ જોવા જઈએ તો ખેડૂતને અત્યારે મગફળી વાવવી પોસાય એમ છે અને સારા ભાવ મળે છે. અને ગયા વર્ષે 1350-1350 ભાવ હતા ઉનાળુમાં, આ વર્ષે પણ આવનાવા ભાવ છે અને આવનાવા ભાવ દિવાળી ઉપર જળવાઈ રહે તો સારામાં સારું અને બનાસકાંઠાના ખેડૂતોને સારામાં સારા ભાવ મળે, સારું ઉત્પાદન મળે, આવું આવું આપણે ઈચ્છીએ છીએ અને ખેડૂત પણ ખુશખુશાલ રહે. અને આને ભાવ તો 1350 થી 1400 ભાવ અત્યારે, કારણ તો ગયા વર્ષે ઉપર લેવલે ડિમાન્ડ સારી છે, એક્સપોર્ટમાં ગ્રાહકી સારી છે અને ક્વોલિટી સારી છે. અને બધાય કરતાં બનાસકાંઠાની ક્વોલિટી જોવા જાય તો વિદેશમાં પણ બનાસકાંઠાની ક્વોલિટી માગે છે. પાથાવાળા ડીસા હોય તો જ લેવું છે એવું કહે છે. એટલે બનાસકાંઠામાં અત્યારે મગફળીનું હબ બની ગયું છે. એટલે આવનાવા ભાવ મળે અને આવનાવા ઉત્પાદન થાય. હાલની પરિસ્થિતિ જોતાં બનાસકાંઠામાં પાણીની ખૂબ જ વિકટ પરિસ્થિતિ હોવાના કારણે ગત વર્ષે બનાસકાંઠાના બંને ડેમો દાંતીવાડા અને શિપુ ખાલી રહેતા ઉનાળુમાં મગફળીનું વાવેતર એકંદરે 30% ઘટાડો હોય ગત વર્ષે 6 લાખ બોરી યાર્ડમાં આવી હતી, એની અવેજીમાં અત્યારે 3.5 લાખ બોરી જ કદાચ આવશે એવો અંદાજિત આઈડિયા હોય. ઉપરે ફોરેન લેવલે માની લો કે રશિયા અને યુરોપ યુક્રેનના યુદ્ધની પરિસ્થિતિ વિકટ હોય, ખાદ્ય ચીજોમાં વૈશ્વિક લેવલે પૂરતી માંગ હોવાના કારણે અત્યારે આપણા સિંગદાણાની એકદમ સારી એવી માંગ છે. એના કારણે ગત વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં 200 રૂપિયાનો વધારો છે, જેવો કે 1105 ગયા વર્ષે હતા, જે આ વર્ષે વધીને 1250 થી 1405 સુધીના કાચી મગફળીના વેપાર થાય છે. એ ખૂબ સારી બાબત છે અને જો ચોમાસું એકદમ સારું નીવડશે તો જ મગફળીનું વાવેતર વધુ પ્રમાણમાં થશે, નહીં તો આનાથી વિકટ પરિસ્થિતિ પાણીની રહેશે તો કદાચ બનાસકાંઠામાં મગફળીનું ઉત્પાદન એકદમ ઘટશે એવા લોકોના અહેવાલ છે. બનાસકાંઠા જિલ્લો મગફળીના ઉત્પાદનમાં મોખરે છે અને બનાસકાંઠા જિલ્લામાં જે મગફળીનું ઉત્પાદન થાય છે તે મગફળીની ગુણવત્તા પણ ઉચ્ચ કક્ષાની હોય છે અને મોટાભાગની મગફળી વિદેશમાં નિકાસ થતી હોય છે. ત્યારે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પણ ખેડૂતોને મગફળી વેચવા માટે યોગ્ય પ્લેટફોર્મ મળી રહે અને સારા ભાવો મળી રહે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે ડીસા માર્કેટયાર્ડમાં મગફળીની 6 થી 7 હજાર બોરીની આવક છે અને 1200 થી 1400 રૂપિયાના ભાવ ખેડૂતને મળી રહે છે, જે ગઈ સાલ કરતાં આ ફેરે 150 થી 200 રૂપિયાનો ભાવમાં વધારો છે અને ખેડૂતને પોષણક્ષમ ભાવ અને ઉત્પાદન પણ સારું છે અને ખેડૂત પણ ખુશખુશાલ છે. ડીસા માર્કેટયાર્ડ ઓફિસ તરફથી પણ સારી સુવિધા અને સહકાર મળી રહે છે, એ પ્રમાણે આપણે હરાજીનું કામકાજ કરીએ છીએ અને ખેડૂતને ભાવ વધવાનું કારણ તો મુખ્ય કારણ તો અત્યારે યુદ્ધનું જે યુક્રેન અને યુરોપ યુદ્ધ ચાલી રહ્યું છે રશિયા જોડે, એના લીધે ભાવ વધવાનું. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસા બનાસ નદીના જર્જરિત પુલને સમારકામ કરવાનું નેશનલ હાઈવે ઓથોરિટીને 5 મહિના બાદ આવ્યું યાદ. ચોમાસાના આગમનની તૈયારી પહેલાં બ્રિજનું સમારકામ કરવામાં આવતા નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી ઉપર ઉઠી રહ્યા છે સવાલ. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં અલગ અલગ 2 ઘટનાઓમાં 3 લોકોના શંકાસ્પદ મોત. રબારિયા ગામમાં ઝાડ ઉપર લટકેલી હાલતમાં મળી યુવતીની લાશ, તો અમીરગઢ નજીક રેલવે ટ્રેક ઉપરથી કપાયેલી હાલતમાં મળી આવી યુવક અને યુવતીની લાશ. રાજસ્થાનથી બાઇક ચોરીને ગુજરાત આવી રહેલા શખ્સને ઝડપી પાડતી ધાનેરા પોલીસ. અજમેરથી બાઇક ચોરીને ગુજરાતમાં લાવવાનો કરાઈ રહ્યો હતો પ્રયાસ. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધની બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી સકારાત્મક અસર. યુદ્ધના પગલે મગફળીના ભાવ ઊંચકાતા ખેડૂતોમાં જોવા મળી રહી છે ખુશી. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ.
વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.